प्रवीर संवाद 2492 मासु चौथ मंगलवार तारीख 25/1/66 ना दिने पूज्य श्री गांधी स्वामी नो श्री दौलतराम जी का छठा मा बीजी ढाल ना श्लोक 6 अने 7 पर सुवर्णपुरी मा प्रवचन सोलंग प्रवचन नंबर 8 नमो नोय सवरियंतानम नमो नोय सवरियंतानम नमो नुवि सौभागिरियान् नमो नुवि सौजायनम् नमो नुवि सौ त्रिकालवती सावनम् ओंकारमिन्दु संयुक्त नित्यं जयन्ति योगिन कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः मङ्गलं भगवान् यो मङ्गलं भूतमोहि मङ्गलं कुन्कुण्डारी उजेन्द्रमोः सुमङ्गलं नमः समर्पणाय स्वानुभूत्या चास्ति चित्स्वाय भवाय सर्वम् બંધ તત્વની ભૂલ. આત્માનો નિજ સ્વભાવ અબંધ સ્વરૂપ છે. કુન પાપના ભાવ એ બાપ ભાવ બંધ છે અને જળ કર્મનું બંધન એ નિમિત્ત વ્યવહાર નિમિત્ત બંધ છે. બે થી રહિત આત્માનો અબંધ સ્વરૂપ એ નિજ પદને વિસારીને એ શબ્દ પીડ્યો છે. હું પહેલો છઠ્ઠી ગાથાનો નિજ પદ વિસાર પોતાનું પદ છે. જ્ઞાનાનંદ શુદ્ધ અબંધ સ્વરૂપ છે. એને ભૂલીને અઘાતી કર્મના ફળને અનુસાર કોઈ કુન પાપના ભાવ કયા હોય એનું બંધન પડ્યું હોય, એનો સંયોગ મળે એમ કેવું છે. અહીંયા સંયોગમાં અનુકૂળ પ્રતિકૂળના સંયોગ વિયોગ અવસ્થાઓ થાય. મિથ્યા દ્રષ્ટિ તેને અનુકૂળ પ્રતિકૂળ માનીને તેનાથી હું સુખી દુઃખી એવી કલ્પના વળી રાજદ્વેષને આકુલતા કરે છે. આત્મા આનંદ ને જ્ઞાન સ્વરૂપ નિજપદ છે ભૂલીને અનુકૂળતામાં રાગ ને પ્રતિકૂળતામાં દ્વેષ એવું એમાં ચિત્રમાં પણ આપ્યું છે. ચિત્રમાં છે શુભ નિરોગી શરીર ને ખાવા બેઠો બધાનું હરખું આમ બધું પ્યાલો બ્યાલો લાગે છે બધું નહીં છે એમાં નહીં હોય છે. હા એ જો પ્યાલો વાસણ ઠામ હોળી માથે શું કહેવાય તમારે બે અહીંયા મૂકવાનું ટેબલ હા એ બસ આમ ખાય છે. એને જાણે શુભ પુનના ફળ છે એને પોતાના માને છે. ટેબલ બેબલ સારું રાખ્યું છે. થાળી હોય સોનાની થાળી ઉપરની થાળી એમાં વાટક્યા હોય સરખા બદામ પિસ્તા ના પાપડ ને બને ખાતો બેઠો ખાવામાં આમ ખુશી ખુશ થઈ નાખે. અશુભમાં એક પેલો ગરીબ વર્ણ જુઓ આમ લંગૂટી સાધારણ જીરણ શરી નાના ગરીબ ની ગરીબ બધો એ બે અઘાતી કર્મ પુન્ય પાપના ભાવ એનાથી બંધાયેલું અઘાતી કર્મ એનાથી મળેલો આ સંયોગ એને પોતાનું સ્વરૂપ માને અનુકૂળતામાં રતિ માને ને પ્રતિકૂળતામાં અરતિ ખેદ કરે એને બંધ તત્વની ભૂલ છે. બે એક જાતના છે એમાં કોઈ ફેર અનુકૂળ સંયોગ પાપના પુનથી હોય કે પાપથી પ્રતિકૂળ બે સંયોગ તો એકથી છે. બહારના ભેગ શરીર આદિ જળના છે કે આત્માનો ભેગ એ આત્માના જ્ઞાનાનંદ સ્વરૂપને ભૂલી એવા સંયોગમાં રતી અરતી કરે છે એને બંધ તત્વનો મિથ્યા દ્રષ્ટિપણો છે. સમજાણું ખાય ધન યોગ્ય સ્ત્રી લક્ષ્મી કઈક મળી હોય ઠીક અનુકૂળ સ્ત્રી હોય પુત્રાદિક અનુકૂળ હોય સંયોગ થતા એને રતિ કરે એમાં રતિ કરવા પણ ક્યાં છે. આત્મામાં આનંદ છે એને ભૂલીને આમાં પ્રેમ રતિ કરે છે એ બંધ તત્વની અને આત્માની બે ની ભૂલ એ છે. નિજ પદને વિસારીને બંધના ફળમાં અરતી કરે છે એને બંધના તત્વની ખબર
નથી. સમજાય છે? રતિ રોગ થાય શરીરમાં, નિદ્રા, નિર્ધનતા, પુત્ર વિયોગ વગેરે અર્થતા અરતિ કરે છે. પૂર્ણ પાપ બંને બંધન કરતા છે. પુત્રનો વિયોગ થયો ત્યાં દુઃખ માને છે. તો સંયોગની ચીજ છે. અનુકૂળ હો કે પ્રતિકૂળ, એ તો સંયોગી સ્વભાવ વસ્તુ. સ્વભાવ તો જ્ઞાન સ્વરૂપ છે. એ જ્ઞાનના નિજ પદની દ્રષ્ટિને રૂચિ, જ્ઞાનને લીનતા ચૂકી, બંધના બે ભાગ પાડીને એકમાં રતિના રતિ કરે, એ મિથ્યા દ્રષ્ટિના બંધ તત્વનું ભૂલનું લક્ષણ છે. આ તો બહુ સાદી ભાષા, હિન્દીમાં સાદી ભાષા છે. રતિ કરે, રતિ પામે હારી નિંદ્રા કરે. તો નિંદ્રા ન આવે તો રતિ કરે, ઊંઘ ન આવે તો નથી કરતા. રાણી આખી રાત પડે, અરે આખી રાત પડે, આ તો નિંદ્રા જરી આવી નથી. જતન ભાઈ, આપણે દાખલો અહીં છે ને, આપણે કેવા માટે, બીજા ઘણા હોય છે ને, ત્યાં વેપાર ખરું ઊંઘ ન આવે તો આવો છો આવો છો. એ શેઠ હતો, બાર હાથમાં, બાર હાથનું ઓરડો, બાર હાથનું દાડનું પોળું, આખા ઓરડા પ્રમાણે. પછી આમથી આમ, આમથી આમ શેઠ સુધી ફયા, ઊંઘ જ ન આવે. અમારા ગામમાં હતો બ્રાહ્મણ, 33 વર્ષથી નિંદ્રા નહીં. ઈ ગમે ન હોય આપણે કઈ કામ, આ તો ગાડલામાં નિંદ્રા ન આવે એમ એમ કેવું. એવામાં ફર્યા ફર, ફર્યા ફર કરે, અને ઈ નિંદ્રામાં અરતી ન આવે એટલે કામ ખેડ ખેડ કર્યા કરે. અરે નિંદ્રા આવતું નથી, અરે ઊંઘ આવતી નથી, અરે ઊંઘ આવતી નથી. પછી ઓલું ગોળીઓ ખાય નથી આવતી ઊંઘ ની, એ ઘણી આવે. આને તો બધી ખબર હોય ને, નિંદ્રા ની ગોળીઓ આવે, ખૂબ ખાય, પછી શક્તિ ક્ષીણ થઈ જાય. એ છે નિંદ્રા વગેરેમાં દુઃખ વેદે દુઃખ. આ હા હા, જો ને આ ગરીબ માણસ ને નિરાંતી ખોરે છે, અને અમારા પૈસા સતે પૈસે ઊંઘ નથી એમ કરી રાડ્યું નાખે, અંદર માં રાડ્યું નાખે. એ બંધ ની ભૂલ છે. હવે નિંદ્રા ન આવે તો દુઃખ શું, અને નિંદ્રા આવે તો સુખ શું એમ કે છે. એમાં સુખ ક્યાંથી આવ્યું? નિંદ્રા આવી એટલે કે કલા આઠ કલાક એવી મધુરી મીઠી નિંદ્રા આવી એમ બોલે વળી પાછો. હા બોલે છે કે નહીં પણ, હે એવી મધુરી મીઠી આમ નિંદ્રા, છ કલાક તો આંખ ઊંચી નથી થઈ, ખબર નથી સપનું મને. વળી વચ્ચે આવી હવે બે કલાક એવી મીઠી નીકળે, હાડા થવા ગયા છે અમને ખબર નથી. હે પાછળ ફોનની ઠંડી હવા થાક્યા પાક્યા એવી નિંદ્રાવી, નિંદ્રાવીમાં સુખ શું માન્યું એમ કે છે. સમજાય? હું છો કે નિંદ્રાવીમાં સુખ છે નું, એમાં શું રતી ત્યાં કરી એમ છે. અહીં તો વાત પણ દુઃખ ની વ્યાખ્યા શું? મિથ્યા શ્રદ્ધા ને મિથ્યા જ્ઞાન રાગ એ દુઃખ છે. એ દુઃખ ક્યાં ભૂલી ગયો છે? તો પડ્યું છે અંદર. સમજાણું ખાય? નિદ્રા થી દુઃખ થાય, એમાં નિંદ્રા નથી લીધી, નિંદ્રા આવે દુઃખ થાય એમ જ લઈ લીધું. એમાં પુણ્ય ને પાપ બંને બંધન કરતા છે, પણ તેમ તે નહીં માનીને પુણ્યને હિતકર માને છે. તત્વદર્શી તો પુણ્ય પાપ બંને અહિતકર છે, પરંતુ અજ્ઞાની એવું નિર્ધારું માનતો નથી. એટલે નિજ સ્વરૂપને જાણ્યા વિના એક પદ લેવું અંદર બધામાં મૂળ છે ને. રતિ અર્થી કરે નિજ પદ વિસાર, પોતાનો પદ જ્ઞાતા દ્રષ્ટા છે. એ ધર્મી તો ઊંઘમાં જ્ઞાતા દ્રષ્ટા છે. સમજાણું ખાય? એ ઊંઘમાં સુખ નથી માનતો. એ જ્ઞાતા દ્રષ્ટા છે, અંદર ભાન સદાય વર્તે છે.
એમાં કઈ નિંદ્રા થી સુખ છે, ન આવે તો દુઃખ છે, માનતો એની વાત છે ભાઈ. જાગ્રત ભાવમાં હૂતો છે, તે હૂતામાં જ્ઞાતા દ્રષ્ટા પણ છે, એવી વાત છે ભાઈ. તો હૂતો એ બેફાન, કાંઈ ફાન ન મળે. ભગવાન તો ત્રણ જ્ઞાન ના ધણી, માતાના પેટમાં 9 મહિના જાગ્રત છે. હા હા હા, સમજાય છે? કાંઈ મતિ સુત ને અવધિ ત્રણ જ્ઞાન લઈને તીર્થંકર આવે, માતાના પેટમાં સંગ પણ અંદર ભાન, જ્ઞાતા દ્રષ્ટા પણ સદાય વર્તે છે. આથી કઈ ચૈતન પોતે જાગ્યો એટલે પછી વળી બીજે સાધન એને શું નડે છે? સમજાય છે? કાંઈ બહાર ના અનુકૂળ સાધન એને અનુકૂળ છે કે પ્રતિકૂળ છે જ નહીં. સમાજરી આવી જાય તો પણ અંદર જ્ઞાતા દ્રષ્ટા પણ જાતું નથી. સમજાણું? કાંઈ મુનિ ને તો બહુ નિંદ્રા થોડી જરી, એમાં જ્ઞાતા દ્રષ્ટા પણ રહીને નિંદ્રા હોય છે થોડી. છઠ્ઠે ગુણ સ્થાને પણ ચારિત્ર દર્શન જ્ઞાન સહિત માં જરી પ્રમાદ આવે એ કલાક બલાક ઊંઘ ન લે. ચારિત્ર થી કોને કેવું? મુનિ પણ ચારિત્ર કોને કેવું કે એની લોકોને ખબર ન મળે. બહાર ના માન્યા ક્રિયા ને બાર નગન થયા ચારિત્ર. ભાઈ ચારિત્ર તો આત્માની જાગૃતિ સહિત આનંદ એટલો ઝૂલતો હોય કે ઊંઘે જરી કે કલાકે બહુ થોડી નિંદ્રા. છઠ્ઠા ગુણસ્થાન નો ભાગ જ બહુ પોણો સેકન્ડ છે, પોણો સાદી. એટલી નિંદ્રા જરી આવે તો અંદર માં જાગૃત છે. તરત સાતમું આવે, તરત છઠ્ઠું આવે, તરત સાત છઠ્ઠું આવે. એવી અંદર થી રાત્રિ ના પાછલા પોરના એક અમુક ભાગમાં એવી ચારિત્ર દશા સંયક દર્શન સહિત હોય એને સાધુ પદ ને ભાવલિંગ કહેવામાં આવે છે. દુનિયાને કઈ બહાર થી માફ કરવા અંતર તત્વ શું છે શ્રદ્ધા જ્ઞાન ની ખબર. શું કીધું સમજાવ? અજ્ઞાની પોતાના સ્વરૂપ ને વિસારીને નિર્ધારૂપ માનતો નક્કી નથી કરતો કે નિંદ્રામાં સુખ નથી, અનિંદ્રામાં દુઃખ નથી. બધું ઊંધું છે આ જગત થી. તે બંધ તત્વ ની ઊંધી શ્રદ્ધા છે ને, સમજાણો? હવે સંવર તત્વ ની ભૂલ એમાં આવી ગયું છે. નિશ્ચય સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર એમાં આવ્યું થયું. વૈરાગ જ્ઞાન એને દુઃખદાયક માને કહ્યું તો ને, જો એમાં પણ આમાં ફોટો છે જોયું. મુનિ ધ્યાનમાં જ્ઞાનાનંદ સ્વરૂપમાં રમે છે અંદર, એને એક બત્તી કરી છોડી. જ્ઞાન ની છે હે, જ્ઞાન ની બત્તી નું પુસ્તક પુસ્તક છે એટલે ઓલો એક નો ઉભો જોવાનીઓ. નહીં નહીં નહીં, આવા જ્ઞાન આવા ચારિત્ર નહીં, આવું નહીં. પાઠમાં છે ખરું ને? હે, આત્મ હિત હેતુ વિરાગ જ્ઞાન તે લખે આપકું કષ્ટદાન. આ જ્ઞાન શું આવું એ દુઃખદાયક છે. આત્માનું જ્ઞાન ને આત્માનું ચારિત્ર મિથ્યા દ્રષ્ટિ એને દુઃખદાયક માને છે. બાપા ચારિત્ર તો લોઢાના ચણ્યા ચાપવા, એટલે ચારિત્ર એને દુઃખદાયક માન્યું અજ્ઞાની. ચારિત્ર એટલે તો આત્માના આનંદમાં રમણતા, અતિન્દ્રિય આનંદના શેરડા સીધને આનંદ આવે એવો જ આનંદ એને આવે. એવું સમ્યક જ્ઞાન ને સમ્યક ચારિત્ર આનંદ દાતા એને અજ્ઞાની દુઃખ દાતા માને છે. સમજાણો? એમને હિતકારી સ્વરૂપમાં ખીરતાવળી રાગનો જેટલો અભાવ તે વૈરાગ છે, એટલે ખરી તે ચારિત્ર છે અને તે સુખના કારણરૂપ છે. જેટલું આત્મદર્શન પૂર્વક રાગ ઘટીને સ્થિરતા થાય એ આનંદકારક છે, હિતકારી છે, શાંતિનો આપનાર છે એને અજ્ઞાની. છતાં અજ્ઞાની જીવ તેને કષ્ટદાતા માને છે. બાપા ચારિત્ર તો ઓહો ભારે આંકડો, પવનથી કોથળા ભરવા પહેલા પણ ચારિત્ર
પાડવું બહુ કઠણ. હે, મરઘા લોઢિયા આવે છે ને, મરઘા પુત્ર માં ત્રાજવે મેરુ પર્વત તોડવો, ત્રાજવે મેરુ પર્વત તોડવો એ કરતા ચારિત રાખવું, એટલે એમ કરી દુઃખદાયક માને છે. એવું નથી ભાઈ, જેના ઘરમાં ફરવા એમાં દુઃખ શું? સમજાય છે ભાઈ? ચારિત્ર તો આત્માના આનંદ સ્વરૂપમાં ફરવું, રમવું, ભોજન અતિન્દ્રિય આનંદ ભોજન કરવું, એનું નામ ચારિત્ર છે. એ ચારિત્ર ને મિથ્યા દ્રષ્ટિ મૂંઢ દુઃખદાયક કષ્ટદાયક કંટાળો કંટાળો લાગે છે ને, જોવા એક હશે આ માત્ર નહી ફૂટાઈ ઠીક પડ્યા લાગે છે. પેલા નતો આપણો હિન્દી વાળાને સમજાણો, એ સમર તત્વની વિપરીત શ્રદ્ધા છે. લો એ છઠ્ઠી થઈ. હવે નિદ્રા મોક્ષ ની વિપરીત શ્રદ્ધા અને અગ્રેજ મિથ્યા જ્ઞાન ત્રણ ની વાત આવે સાતમામાં. આ છ ઢાળા તો બધું તમારે બધું હશે ઘણી વાર મગનલાલજી, છ ઢાળા તો તમારે વાંચી છે ને, ઘરમાં હાલતી હોય હિન્દુસ્તાનમાં અર્થ નો આવડતા હોય. હે, રોકે ન ચાહ નિજ શક્તિ કોય, શિવ રૂપ નિરાકુળતા ન જોય, યાઈ પ્રતીતિ જૂતક છૂક જ્ઞાન, સો દુઃખદાયક અજ્ઞાન જાન. રોકે ન ચાહ નિજ શક્તિ, મિથ્યા દ્રષ્ટિ પ્રાણી પોતાના આત્માની શક્તિ ને આનંદ રૂપ શક્તિ છે એને ખોઈ બેસે છે. એકલી અભિલાષાના ઈચ્છાના વેગમાં, ઈચ્છાના વેગમાં આત્માના આનંદની શાંતિને ખોવે છે અને માને છે કે મને ઈચ્છામાં મજા છે, એ નિદ્રા તત્વની ભૂલ છે. સમજાય છે કાંઈ? ઈચ્છા ઉત્પન્ન થવી ને આત્માના આનંદની શાંતિની ઉત્પત્તિ થવી, શક્તિની વ્યક્તતા થવી, એનું નામ નિદ્રા. એમ ભાષા છે ભાઈ, શું કીધું? રોકે ન ચા નિજ શક્તિ કોઈ, નિજ શક્તિને પ્રગટ કરવી એનું નામ નિદ્રા. હા હા હા, ભગવાન આત્મા જ્ઞાન ને અતિન્દ્રિય આનંદની મૂર્તિ છે, એમાં એકાગ્ર થઈને એ શક્તિની વ્યક્તતા શુદ્ધની પ્રગટતા થઈ એનું નામ નિદ્રા છે. હા હા હા, નિદ્રાની વ્યાખ્યા જુઓ, કહ્યું ને રોકે ન ચા નિજ શક્તિ ખોઈ, એનો અર્થ થઈ કે નિદ્રાની ભૂલ. તારે નિદ્રા કોને કહેવી? કે નિજ શક્તિની વ્યક્તતા પ્રગટ કરે તેને નિદ્રા કહેવી. ભગવાન આત્મા શુદ્ધ ચૈતન પુણ્યપાપની ઈચ્છા વિનાની ચીજ, એની અંતર સંયક દર્શનને જ્ઞાન પૂર્વક સ્વરૂપમાં શક્તિની પ્રગટતાનો પુરુષાર્થ, એવી શુદ્ધતાની વ્યક્ત દશા, એને ભગવાન નિદ્રા કહે. એ નિદ્રા એમ નહીં કરતા, એકલી શક્તિ ઈચ્છાઓમાં ઘોરા ઘેરાઈ જઈને શક્તિને પ્રગટ કરતો નથી, તે તેનામાં ઠીક માને છે, ઈચ્છામાં ઠીક માને છે, ઈચ્છામાં ઠીક માને છે, એને નિદ્રા તત્વની ભૂલ છે. સમજાય છે કાંઈ? ઈચ્છાને રોકતો નથી. એનો અર્થ આત્મા આનંદ ને જ્ઞાન સ્વરૂપ છે એવી શક્તિ ની એને પ્રતીતિ નથી. એની પ્રતીતિ શુભ ની અભિલાષાઓમાં બધું સર્વસ્વ માને છે. શુભ કે અશુભ ની ઈચ્છાઓ જે થાય એમાં બધું સર્વસ્વ માને છે. ઓહો, છેવટે બહુ તો શુભ ઈચ્છા થઈ, બહુ કામ આપણે, બહુ કામ કર્યું. એ ઈચ્છામાં તો આત્માના આનંદની શક્તિ વ્યક્તતા રોકાઈ ગઈ છે. સમજાણું કાંઈ? અહીં તો ઈચ્છામાં શુભ ઈચ્છા પણ ઈચ્છા છે, આહાર ન કરું એવી જે ઈચ્છા,
પણ એ ઈચ્છાની પાછળ આત્મા કોણ છે એની ખબર નથી. આત્મા ઈચ્છા વિનાની ચીજ એવી આત્માના સમ્યક દર્શન જ્ઞાન પૂર્વક શક્તિનો વ્યક્તપણું પ્રગટ થવું પુરુષાર્થી એનું નામ નિદ્રા તત્વ કહે છે. એ આ શુભ ઈચ્છામાં સર્વસ્વ માને છે. શુભ ઈચ્છા થઈને આ નહીં કરવાની કે કોઈ પ્રકારે પ્રાયચિત નહીં ફળ. શુભ રાગ ભાઈ એ શુભ રાગ થયો એને જ નિદ્રાને લાભ માને છે. હા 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 સમજાણું કઈ ભગવાન આત્મા પૂરણ નિરોધ ઈચ્છા નિરોધ તત્વ સ્વરૂપ છે. એવા સ્વરૂપમાંથી શક્તિનું જે તત્વ આખું અખંડાનંદ પ્રભુ એની પ્રતીત જ્ઞાન પૂર્વક એમાં લીનતા થતા શુદ્ધતાના અંશો જે પ્રગટ થાય એનું નામ નિદ્રા અથવા શુદ્ધ ઉપયોગ નિદ્રા અથવા શુદ્ધિની વૃદ્ધિ તે નિદ્રા છે. અજ્ઞાનીને શુભ ઈચ્છામાં સંતોષ મનાઈ ગયો છે. ઓહો ત્યાં શક્તિ રોકાઈ ગઈ છે અને એને માને છે કે અમે ધર્મ કરીએ છીએ ને નિદ્રા કરીએ છીએ. સમજાણું કાંઈ રોકે ન ચા નિજ શક્તિ ખોઈ એના શબ્દોમાં તો બહુ ભજન મારો ગુપ્ત. સમજાણું કાંઈ એ શક્તિને ખોઈ બેઠો છે એટલે કે ઈચ્છામાં જે અભિલાષા છે ઈચ્છા કંઈક આ કરું આ ખાઉં નહીં આ લઉં નહીં આ દઉં નહીં આ છોડું આ મૂકું એવી ઈચ્છામાં જ એ બધું માની બેઠો એ તપ છે ને એ નિદ્રા છે ને એ સંભાર છે ને એ ધર્મ છે. ઈચ્છા તો આત્માની શાંતિને શુદ્ધતાને રોકનારી છે. એના ઈચ્છા દ્વારા મને નિદ્રા થાય અને મને તપ થયો એમ માને એ નિદ્રા તત્વની ભૂલ છે. છે એમાં છે કે નહીં એમાં આમાં પાઠ ભર્યો છે એની એને ખબર ન મળે. મગલાલજી ના પડે યાદ નથી પછી શિવરૂપ નિરાકુળતાને જોઈ એ નિરાકુળતા તો મોક્ષ દિશા છે. એ સિવાય ક્યાંય નિરાકુળતા હોતી નથી. પણ ક્યાંક રાગની મંદતા કે એવા ભાવમાં નિરાકુળતા માની ને અહીંયા સર્વસ્વ મોક્ષ માને છે એને મોક્ષ તત્વની ભૂલ છે. સર્વથા નિરાકુળતા થઈ જવી એનો ના મોક્ષ વ્યાખ્યા આવી કહી અહીંયા. પૂર્ણ નિરાકુળતા અને પૂર્ણ અનાકુળ નો આનંદ પ્રગટ થવો એનું ના મોક્ષ. એવા અનાકુળ આનંદ ને ન જાણતા અનાકુળ આનંદ રૂપી મુક્તિ દશા ને ન માનતા કઈક મંદાદી રાગ ની આકુળતા ઘટી અમારે આકુળતા તો ઓછી થાય છે ને આકુળતા તો ઓછી થાય છે ને એમ માનીને મોક્ષ તત્વ ને જાણતો નથી. સમજાણું કઈ જેને શુભ ઈચ્છા થી મોક્ષ માન્યો છે એને આકુળતાથી આ નિરાકુળતાનું ફળ માન્યું એટલે નિરાકુળતા મોક્ષની અને પ્રતીતની ખબર નથી. અણાકુળ રૂપ ચૈતન સ્વરૂપ એની પર્યાયમાં અણાકુળ રૂપ પ્રગટ પર્યાયનું પ્રગટવું એનો મોક્ષ. એવી અણાકુળતામાં એની ભૂલ થાય છે. કઈક બંધ કરીને આપણને લાભ થશે શુભ ભાવમાં પણ આપણે મુક્તિ થશે એનાથી પરંપરા મુક્તિ થશે. સમજાય છે કઈ એ નિરાકુળતાના કારણરૂપ પણ નિરાકુળતાનો ભાવ હોવો જોઈએ. એવા ભાવને ન જાણતો નિરાકુળતાની પૂર્ણતાના મોક્ષ તત્વને પણ જાણતો. સમજાણું કઈ યાહી પ્રતીતિ જો કછું જ્ઞાન એવી ઊંધી શ્રદ્ધા પૂર્વક બધા આવી ગયા હાથે તત્વ આવી ગયા જીવ અજીવ આશ્રવ મન સંબર નિદ્રાને આ તત્વની બોલ થઈ ગઈ. એહી પ્રતીતિ જૂથ કછુક જ્ઞાન સો દુઃખદાયક અજ્ઞાન જાણ હાથ છે ને હાથ
જો એ લીધો છે નો જો અથા હતા જો એ બેઠે એ છોકરો બેઠો છે જુવાન બેઠો અથા હતા શું કરું ભાઈ નું છોકરા આ આ અભિલાષ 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 બધું ઘણું લેખન છે અંદર મકાન છે માણસો છે એમ બધું કઈક નહીં હે મોટર છે મોટર શોધાય ક્યાં નથી પણ એ બંગલા બંગલા હોય મકાન દાખલા થઈ નહીં આની પર મોટર છે એમની બંગલા હોય જો ને બધા બેઠો જોને બેઠો હતા આમ કરીને વિચારમાં ચડી ગયો કેમ રડવું કેમ પેદા કરવું કેમ સટ્ટો કરવો કેમ જો ચડી ગયો વિચાર જો લંગોટા જેવું લુગણું કર્યું એ પગ આમ પડ્યો છે એક હાથ આમ રહ્યો આમ થઈ ગયો હે અને પાછું હું કઈક ઠીક કરું છું એવા ભાવમાં પડ્યો છે હું કઈક ઠીક કરવો છું રડવાનો ભાવ કરું ફલાણું કરું છું ફલાણું કરું છું બધું ઠીક કરું છું એવા ભાવમાં ચડી ગયો જીવની શક્તિ રોકે છે ને માને કઈ હિત કરો એટલે ઠીક કરો છો એ પણ ઈચ્છાનો અર્થ પણ અર્થ સમજવો જોઈએ ને ભાષા તો બોલી નાખે બધા એ રેકોર્ડિંગ બોલે છે નહીં એટલા પ્રાય ને પ્રતિકૂળતામાં દુઃખ થાય છે એની ઈચ્છાનું ક્યાં ભાન છે ને આ કહીએ ને કે ઈચ્છા વસ્તુની શ્રદ્ધા જ્ઞાન કરી અને ઈચ્છાને રોકવી સ્વરૂપમાં ક્ષરમો એ જ શાંતિનો ઉપાય બીજો કોઈ ઉપાય ત્રણગાળમાં નથી હા જરી ગયા પ્રતિકો રોગે જરી ગયા ટકા હા યા એમાં ધારી ગયા હવે શું કરવું છે મરી છે ક્યાં જવું છે અહીંથી એમાં નહીં આ તમારા ભાઈનું બધું ઉગાણું કરીએ છીએ આ તો ઘણા એવા હોય છે ને એક ને એવા તો ઘણા હોય છે મરી જાય ક્યાંયથી ક્યાં જશો ઝેર પીવાનું મન થઈ જાય છે કાગળ અમારે ખાઈ ગયા છે બહુ બહુ દુઃખી ના કાગળ આવે ને મહારાજ કઈક મોકલો હો નહીં તો હવે ઝેર પીવાના ટ્રણ આવ્યા છે પણ અહીં રૂપિયા અહીં કોઈને ઢગલા પીડ્યા હું લોકો થઈ ગયો ન્યાય એમ કે કરોડો રૂપિયા પીડ્યા છે એની પાસે અને શેઠિયા ને જરી હુકમ કરે એટલી વાર જરી એક 500 મોકલો એક 5000 મોકલો ને મારી દુકાને ચાલે પછી હું તમને હવાલો આપી દઈશ દુકાન ધંધો હોય જાય એવા નહીતર નહીતર 5 દી મારી વાત બહાર પડી તો ઝેર પીવાના ટાણા મારે છે કેવું આવે છે ભર્યું હે એને જાણે બધા શેઠિયા છે અહીં મલુચંદભાઈ એના દીકરા મોટા મોટા શેઠિયા ત્યાં ઘણા મોટા છે એ છે જોવું વિચારમાં ચડી જશે અને આ મોક્ષ છે વાત મોક્ષલા છે ને મેળા જો સ્થિતિ કેવી એટલી અણાકુરતા વિકલ્પ માત્ર નથી જે મોક્ષ છે આ પછી અગ્રિત મિથ્યા જ્ઞાન પછી વાત આવશે પછી કે છે અહીં પ્રતીતિ જુદ કછું જ્ઞાન સો દુઃખદાયક અજ્ઞાન જાણ એ મિથ્યા શ્રદ્ધા ને મિથ્યા જ્ઞાન સહિત હાથી તત્વની મિથ્યા શ્રદ્ધા અને હાથી તત્વના મિથ્યા શ્રદ્ધા સહિત જો પ્રતીતિ જુદો નહીં એ હાથી તત્વની પ્રતીતિ સહિત ખોટી માનતા કછું જ્ઞાન જે કઈ જ્ઞાન છે તે કષ્ટને આપનારું અગ્રહિત મિથ્યા જ્ઞાન છે બોલો અગ્રહિત મિથ્યા શ્રદ્ધાની વ્યાખ્યા કરી હતી એ અગ્રહિત સાત તત્વની શ્રદ્ધાની ભૂલ બતાવી હતી અગ્રહિત એટલે અનાદિની શ્રદ્ધા નિસર્ગ મન માનતા અનાદિની ભૂલ કોઈ શીખવેલી નહીં એ હાત્યત્વની ભૂલ જે અનાદિની પકડી નિસર્ગ એની સાથે કછું જ્ઞાન ઊંધું કષ્ટને આપનારું અગ્રહિત મિથ્યા જ્ઞાન આમાં ભાઈએ લખ્યું છે એવું કહેવાય આ છ ઢાળામાં બુદ્ધ સાગર છે ને બુદ્ધ એમાંથી આ બનાવી છે મેં બુદ્ધ ને એને એક લખ્યું છે એમાં સબ વ્યવહાર ક્રિયા આવી વાત આપણે શાસ્ત્રમાં તો મુજબ આવી ગઈ સમયસર આદિમાં આ તો આ લોકો ઢાળના કરતા પણ બીજા પણ આ પ્રમાણે સબ વ્યવહાર ક્રિયા કા જ્ઞાન ભયો અનંતી વાર પ્રધાન સબ વ્યવહાર ક્રિયા કાર્ય જ્ઞાન ભયો અનંતી વાર પ્રધાન નિપટ કઠિન અપની પૈસાન તાકો પાવત હત કલ્યાણ
એ શાસ્ત્ર નું જ્ઞાન, બીજી ક્રિયા નું જ્ઞાન, દયા નું વ્યવહાર જ્ઞાન, આ જ્ઞાન આ જ્ઞાન, એવું અનંતવાર કર્યો. સર્વ વ્યવહાર ક્રિયા દયા ને હિંસાર આમ ને તેમ ને આમ પાવું આ ખાવું આ દેવું આ લેવું એવી ક્રિયાઓ, એનું જ્ઞાન ભયો અનંતી વાર પ્રધાન. પ્રધાન એટલે હું છું એમ પાછું. શાસ્ત્ર માંથી વ્યવહારનું જ્ઞાન કાઢીને ઘણો ભણ્યો. આમ પ્રાચીન લેવાય ને આમ દેવાય ને આમ દયા પડાય ને આમ જોઈને હલાય આમ થાય ને, એવા વ્યવહાર ક્રિયાનું જ્ઞાન અનંતી વાર પ્રધાન કહ્યું. નિપટ કઠિન અપની પહેચાન. ભગવાન આત્મા જ્ઞાન સ્વરૂપ નું જ્ઞાન તે માન કઠણ છે. બાકી એવું બધું જ્ઞાન પણ અનંતવાર કર્યો. મિથ્યા શ્રદ્ધા સહિત આવા મિથ્યા જ્ઞાન પણ અનંતવાર કર્યા. અગ્રહિત મિથ્યા જ્ઞાન સમજાણો. તાકો પાવત હોત કલ્યાણ લે. ધર્મ સુભાવ આપ સરધાનો. શીખો સમ્યક દર્શન રહી બહાર ક્રિયા અને ચારિત્ર નું જ્ઞાન કર્યું. જો આત્મા લખ્યું અને ધર્મ નું સ્વરૂપ તો આત્માનું સિદ્ધાંત છે. પહેલું જ્ઞાતિ ઉપાય છે. ધર્મ સ્વભાવ આપ સરધાન, ધર્મ ન શીલન નૌન ન દાન. કસાય ની મમતા દી શીલ સ્વભાવ કે ના સ્નાન કે દાન ધર્મ ધર્મ નથી. પોકાર તો કરે છે આગળ બુદ્ધજન પહેલેથી લો. નાનો હે હોનગઢ વાળા એ આમ કર્યું, હોનગઢ વાળા આમ કર્યું કહે છે. સમજાણો. બુદ્ધજન ગુરુ કી શીખ વિચાર, ગહો ધામ આચમ હિતકાર. ભગવાન અનંત ગુણ નો ધણી પ્રભુ, જેમાં અતિન્દ્રિય આનંદ થી ભરછક ભરેલો છલો છલ, એવા ભગવાન આત્મના ધામ ને શ્રદ્ધા કરીને કે છે. એની સન્મુખ જો ને એનું જ્ઞાન કર, એ જ્ઞાન છે. એની સામું જો એનું જ્ઞાન, એ જ્ઞાન છે. બાકી વ્યવહાર ક્રિયાદિના જ્ઞાન પ્રધાન પણ એ કર્યા. પ્રધાન એટલે બહુ ઊંચા મિથ્યા જ્ઞાન, એ કઈ જ્ઞાન જ્ઞાન નથી. સમજાનું કઈ જોઈ ન્યા લખ્યું. આમ બેઠો વિચાર મિથ્યા જ્ઞાન વાળું છે ને ટેબલ છે ને કઈ પુરુષ ઉપજાય ખોટા કઈક છે ખરું બધું લાંબુ લાંબુ અગ્રેજ મિથ્યા જ્ઞાન ને સમજાણું. ભાવાર્થ કે છે કે દુઃખદાયક કષ્ટને આપનારું છે. ઠીક, એ આત્મજ્ઞાન વિનાનું જે બાહ્ય ક્રિયાનું આદિ જ્ઞાન છે તો દુઃખદાયક દુઃખને આપનારું છે. ભગવાન આત્મા એનું જ્ઞાન તે સુખદાયક છે. એના વિના એકલી ક્રિયાનો વ્યવહાર, હું વ્યવહારની વાત વ્યવહાર દીધો જો, વ્યવહાર શ્રદ્ધા ને વ્યવહાર જ્ઞાન ને વ્યવહાર ચાર્ય વ્યવહાર વ્રત ને એના તપ ને એના એના બધા જ્ઞાન આત્મજ્ઞાન વિના એ બધા કષ્ટદાયક છે. આવા તો આ લોકો કહી ગયા છે ગ્રસ્તાશ્રમમાં દિગંબર દિગંબર ગ્રસ્તો. સનાતન માર્ગ હતો એમાં પરંપરા વિતરાગ કેવળ જ્ઞાની ની જે વાત છે પરંપરા દિગંબર સંતો માં ચાલી આવી. આવું ઊંધું વાળું આવ્યું તો ઊંધું માને છે આ કેસ ને જુઓ ને. સર્વજ્ઞ પરમેશ્વરે કહેલો માર્ગ દિગંબર માં અનાદિ થી સત ચાલ્યો આવે છે. ઋષભદેવ ભગવાન ત્યાં જુઓ ને અત્યાર ત્યાં ચાલ્યો છે. બા ક્રિયા ના જ્ઞાન તે મિથ્યા જ્ઞાન છે. એનું જ્ઞાન મિથ્યા જ્ઞાન એ વસ્તુ બંધન નું કારણ છે. હવે એમાં ધર્મ ક્યાં આવ્યો? આ વ્રત ને નિયમ ને ક્રિયા નું જ્ઞાન એ મિથ્યા જ્ઞાન એમ કે સાંઈ તો. આત્મા ના જ્ઞાન વિનાનું જે જ્ઞાન તથાનું યોગ નું જ્ઞાન કરણાનુયોગ ના વ્યવહાર નું જ્ઞાન એ બધું સમ્યક આત્મ જ્ઞાન વિનાનું જ્ઞાન કષાય છે એમ કે છે. અભિમાન થઈ ગયું કે મને બહુ જાણતું નથી. બધું અમને આવડે છે. ચારિયણ યુગ માંથી આમ વ્યવહાર આવો હોય વ્યવહાર આવો હોય વ્યવહાર આવો પણ એ વ્યવહાર આત્મજ્ઞાન વિનાનો વ્યવહાર જ્ઞાન તો દુઃખદાયક. હે ભાઈ મારણ કરો વાત તો એમ જ છે. એવી પ્રતીતિ એટલે હાથ તત્વની ભૂલ કીધી ને પેલી. જીવ પોતાના ઉપાદાન થી કામ થાય એમ ના માનતા પરથી માને એ જીવની ભૂલ.
એ અજીવના ઉપાદાનથી કામ થાય અને જીવથી થાય માને એ અજીવની ભૂલ સમજાય છે. પુનપાપ બે આશ્રવ તત્વ છે, એમાંથી એક ને ઠીક ન ઠીક માની આશ્રવ તત્વ ની ભૂલ. બંધમાં શુભ ને શુભ એક જાતના સંયોગો છે, એમાં એક ઠીક ને કઠીક માની બંધ તત્વ ની ભૂલ. નિદ્રા તત્વ ની ભૂલ, ઈચ્છા ને રોકવી એમાં લાભ છે, એને જે કારણે શુભ ઈચ્છા એકલી કરવી માં લાભ છે, એનું નામ નિદ્રા તત્વ ની ભૂલ. પૂર્ણાપૂર્ણા નિરાકુળ મોક્ષ તત્વ છે, એમાં કઈ પણ અંદર ત્યાં ખાવા પીવાનું નથી, ફલાણું નથી, ત્યાં નથી, ત્યાં તહેવાર નથી. એમ રાજુ પડે છે ને કેટલા, ઈ શું કઈ ન મળે, લાડી નહીં, વાડી નહીં, ગાડી નહીં, ઘોડી નહીં, બોલવું નહીં, સાંભળવું સાંભળવું નહીં, આમ ના ભાઈ. એ નિરાકુરતા સુખ ની મોક્ષ તત્વ ની એને ખબર, આકુરતા થી મુકાઈ જવું એનું નામ મોક્ષ છે. એને કઈ કઈ નહીં, ખાવાની પીવાની લાડવાની ચૂરમા ની લાડ, દાળ ભાત ની શાક ની વઘારીલા કારીલા નહીં, હે એ તો કારીલા હોય ભરે છે ને મસાલો અંદર કારીલામાં, ર હોય ઊંચો ર, એ જગભાઈ કેરી નો ર ઊંચો હોય, ત્યાં હતો ને ત્યાં જવું ને, એવી ઊંચી માં ઊંચી કેરી ન્યાય લગાવે કેરી ક્યાં હોય ગામ ખર ખર, શું ગામ કીધું, હે સરખડ્યું નહીં, એ ઉઠીને ગયા તો શંકર ના દેવળ માં પેલા નહી કુંડ થી ઉઠીને એ ખર ધર, શું કામ નામ નું નામ ખડકાવું ખડકાવું, પેલા શંકર ના દેવળ ઉઠે ને કાંડે કુંડલે ઉઠીને તે દી ની વાત પેલા જાણું નહીં, ર પૂરી ઊની ઊની પૂરી ઘીમાં તળેલી અને ઊંચામાં ઊંચા મીઠા રસ નીકળેલા વાંચો ઘરી ના ફસલા એની હારી મીઠા હતા મોળા છે, એવું ક્યાંય નહીં. હવે એ મોક્ષ ને શું કરવો તમારે એમ કે સમજાય છે, મૂળ તને મોક્ષ ની ખબર, એ બધી ઈચ્છાઓ ખાવા પીવાની તો આકુળતા છે, હોળી છે ત્યાં, ત્યાં શું દુઃખ નો દુઃખ નો ડાળ ડગલો છે ત્યાં, આ ખાવું આ લઉં આ લઉં પુત્રી વેલા શ્રીખંડ ને પૂરી ને બધી ઈચ્છાઓ દુઃખરૂપ છે. એવું તો ત્યાં નથી કે છે, પણ જ્યાં નથી છે ને ત્યાં તો નિરાકુળતા આનંદ છે, તને દુઃખ છે માટે ઈચ્છા થાય છે. શું કરવા કીધું, એ આકુરતા છે, એવી આકુરતા ત્યાં નથી, એને માને છે કે આવું કઈ નથી, પણ એવું છે નું હોય આકુરતા ત્યાં, સમજાણું કઈ એકલો અણાકુળ રસકંદ માં આમ પીડ્યો છે, સાધી અનંત અનંત સમાધિ સુખમાં અનંત દર્શન જ્ઞાન સહિત જોયું, સમજે કહ્યું ને, એવું આનંદ સ્વરૂપ મોક્ષ એને ન માનતા, કઈ ઈચ્છા કરીએ કે ઈચ્છા કરીએ ઈચ્છા કરીએ કઈ ન મળે, સાધન ન મળે, ઈચ્છાઓ ન મળે, આ ન મળે, એવું મોક્ષ નથી મારી જોતો. એક જણો એમ કેતો હતો એ કે મોક્ષ માં એ ચીજ શું કરે, કીધું કોઈનું હરામ કઈ કરે તો કઈ એ મારે ચીજ જોતા નથી, કઈ ઠીક હીરાભાઈ ના મકાન માં નાનીભાઈ ના મિત્ર હતા ને આવતા કેટલા, દ્રષ્ટિ એટલી વિપરીત, ચીજ ભગવાન શું કરે મોક્ષ થઈ નહીં, એટલું કરે આત્માના આનંદ ની બસ, બીજું કઈ નહીં, કોઈનો હરામ કઈ કરે તો એક પોતરું ન ફેરવે એવું અમારે મોક્ષ જોતો નથી, એનો અર્થ કે અમારી મોક્ષ જોતો જ નથી. એવો બાપા તમને મોક્ષ એટલે શું ભાઈ, કઈ પણ જેટલી અંશે રાગ ઘટે ને સ્વરૂપમાં દ્રષ્ટિ થાય એટલે અંશે શાંતિ છે, રાગ થાય ને પ્રવૃત્તિ અનુકૂળ હોય એમાં શાંતિ એમ છે, બીજાને જાણે સુધારી દઈએ ઘણાને ને બધા સુખી દેખાય, બસ આપણને શાંતિ છે. મૂળ છે એ તો રાગ છે મારા, સમજાય છે, કાયને પરનું કરી દઈએ તો આકુલતાની બુદ્ધિ મહા મિથ્યા છે, મિથ્યા છે, જ્ઞાન સ્વરૂપમાં કરવું રાગનું છે જ કે એમાં, કર્તૃત્વ જ્યાં સ્વીકાર્યું છે આકુરતા તીવ્ર છે, મિથ્યાની તીવ્ર આકુરતા છે, મિથ્યાનામાં સચ દ્રષ્ટિ ની તીવ્ર આકુરતા છે, એવું એને ત્યાં દેખાય નહીં, મોક્ષમાં કઈ ન હોય કીધું, ઈચ્છા ન હોય પણ હારું કરવાની, અમો મોક્ષ, હે સમજાણું કઈ કે છે,
એવી માનતા સજ્જન ઊંધું જ્ઞાન છે એને અગ્રજ મીઠા જ્ઞાન કહેવામાં આવે છે. એ નવી તો હાથી તત્વની ભૂલની વ્યાખ્યા થઈ ગઈ. નિર્દ્રા તત્વમાં આત્માના આંશિક શુદ્ધિની વૃદ્ધિ કઈક કીધું ને, નિજ શક્તિ ખોઈ, પોતાનો આત્મા આનંદ મૂર્તિ શ્રદ્ધા સંપન્ન કેવલ જ્ઞાન નો ખંડ એવી એની શક્તિ છે. એની શક્તિની શ્રદ્ધા જ્ઞાન દ્વારા પ્રગટ થવી જોઈએ, પ્રગટ થવી જોઈએ. એ શક્તિની પ્રગટતા થવી જોઈએ એને જે કારણે એકલી ઈચ્છામાં એને લાભ માન્યો. આંશિક શુદ્ધિની વૃદ્ધિ અથવા અશુદ્ધિની હાનિ થવી તેને સંવરપૂર્વક નિદ્રા કહેવામાં આવે છે. તે નિશ્ચય સમ્યક દર્શનપૂર્વક હોઈ શકે છે. એ નિદ્રા આત્માના પરિપૂર્ણ શુદ્ધ આનંદની પ્રતીતના અનુભવ પૂર્વક નિદ્રા હોય છે, નહીતર નિદ્રા હોઈ શકે. કેમ કે શક્તિ પરિપૂર્ણ છે એની પ્રતીત અને જ્ઞાનમાં તો ભાન આવ્યું નથી. આવ્યા વિના ફરે ક્યાં, નિદ્રા થાય ક્યાં, એમ કે છે. સમજાનું કઈ? સમ્યક દર્શન પૂર્વક જે કીધું એનો અર્થ એ કે જ્યાં આત્મા એક સ્વરૂપે અખંડ આનંદ પૂર્ણ આનંદ પૂર્ણ જ્ઞાન નો ખંડ આત્મા છે, એવી જ્યાં અંતર જ્ઞાન માં પ્રતીતિ જ આવી નથી, ભાન જ આવ્યું નથી, તો ઠરવાનું ક્યાંથી હોય? એમાં માટે સમ્યક દર્શન વિના એને નિદ્રા હોઈ શકે નહી. સમજાનું કઈ? જ્ઞાનાનંદ સ્વરૂપ ના સ્થિર થવાથી જો શુભ શુભ ઈચ્છા નો નિરોધ થાય છે એને તપ કહેવામાં આવે છે. આપવા એકલા કરે ની ઈચ્છા છે, જ્યાંથી ઇતરાગ નો ભાગ છે. ઈચ્છા વિનાની ચીજ નિરાકુળ આનંદ કંદ એવા આત્માની તો પ્રતીક થઈ નથી. આમાં ઠરવાથી મારી ઉતારિત્ર થશે, આમાં ઠરવાથી મારી મુક્તિ. શું કીધું? આ સ્વરૂપ અખંડ આનંદ જ્ઞાન નો પુંજ પ્રભુ છે, એ જ મારું તત્વ છે, એમાં ઠરવાથી મારી મુક્તિ થશે એવી પ્રતીત નું ભાન તો થયું નથી. નિદ્રા ક્યાંથી થાય એને? સમજાણું કઈ? એ તો બહાર ની ઈચ્છા ના વેગમાં તણાણો છે. આ કરી દઉં, આ કરી દઉં, બીજાનું કરી દઉં, દુનિયાનો ઉદ્ધાર કરી દઉં, પણ તારો તો કર પેલો. એમ કે કેટલાક ભલે અમારે બે ભાવ વધે, પણ કલ્યાણ જો દુનિયાનું થતું હોય, ભલે બે ભાવ વધે, એને નથી મૂંઢ ને નથી આત્મતત્વ ની શ્રદ્ધા, નથી મુક્તિ અનાકુળ થાય એની શ્રદ્ધા. એને આકુળતા કરીને દુનિયાનું સુધારવાનો ભાવ છે. મૂળમાં નથી વાત કીધી, નહીં લોક કલ્યાણ કોઈ કોણ શકે છે? એ બાકીની સાલમાં મારે મોટી ચર્ચા થઈ કીધું નતું. તરે તે તારે એવું લખ્યું તું પુત્ર ભગવાન ના તમામ પોપટલા સુખલાલ આપણે છે ને, ધરે તે તારે. એ વકીલ આવ્યા કંડોઈ, સુખલાલ વકીલ છે. વકીલ આવ્યા કે મહારાજ એમ ન કરો ત્યારે શું કરવું છે? એમાં તારે તારે તે તરે ભાઈ કેટલા ગૂંટવા જવા કીધું? કોને ગૂંટવા જવા? એ કે મારા ન હોય તો આને કેવું જ્ઞાન થાય નહીં ને આને. સમજાણું કઈ? પાછી નિશાનની વાત છે, વ્યાખ્યાન ચાલતું હોય ને માથે ચાપો બાંધતા ગોળભાઈ છે પુત્ર નો શું કે ભરી ભરીને દોડાથી ભરી લો. તરે તે તારે એવું નીચેનું એનો વકીલ આવ્યા તારે એમનો જે છે તારે તે તરે કીધું. કેટલાને ગોતવા? કેટલાને ગોતવા જવા? કે અહીં ગોતવો કે ના ગોતવો? મેં બધા દુનિયા તો એમને હલી જાય છે. મને બા તો બાકી ની વાત છે, જો 40 વર્ષ ત્યાં તારે તે તરે કીધું. એ કેને તારે ને પોતે તરે બંને નિમિત્ત હોય એને પોતાની સામેની યોગ્યતા હોય, નાનો પુણ્ય યોગ હોય તો નિમિત્ત થાય. નિમિત્ત થાય નહીં તો એ કેને તારે ને પોતે તરે. પોતાનો આત્મા ખંડાનંદ સુચૈતન મૂર્તિ છે, એની દ્રષ્ટિ જ્ઞાન ને રમણતા કરવી એક જ એને મુક્તિ નો ઉપાય. તો દુનિયા એમ કે હો હો હો, 10-10 હજાર 20-20 હજાર 25-25 હજાર માણસ માં વ્યાખ્યાન એનું, અને લોકો શું ધૂળમાં છે પણ શું કે છે? એ વાણી જ આત્માની નથી, ઈચ્છા થાય આત્માની નથી. હવે કલ્યાણ કોનું કરવું એમાં? એ
વાણી જળ છે એમાંથી આત્માને લાભ નથી. ઈચ્છા થઈ કહું એ ઈચ્છા રાગ છે, આકુલતા છે, આત્માને લાભ નથી. કોનાથી લાભ કરવો છે એને? આખી દ્રષ્ટિનું મૂળમાં ભૂલ છે. સમજાય છે? કઈ અશુભ ઈચ્છા અને શુભ નો નિરોધ થાય તેને તપ કહે છે. ઈચ્છા જે થવી હે ન થવા દેવી, અને સ્વરૂપની શાંતિ ને અણાકુળ આનંદ નો પ્રગટ શક્તિ નો ભક્ત ભાવ થવો એ ધર્મ ને તપ ને નિદ્રા છે. એ તપજી જો એ તપજી કહેવાય ગયા. માસ મહિના નફા કરે તો એનાથી બીજા વિશેષ હોય ભણે, પણ કઈ તપજી કહેવાય? બહાર માં હેલું એ ગણાય. હે પ્રવીણભાઈ હોય કીધું આ કે તમે ભાઈ ડિગ્રી વાળા તને મારી સેવા કરો કે અમારી ડિગ્રી તમારી ડિગ્રી ઊંચી. બિચારા ન્યા માને ના અહીં કરો. પ્રવીણભાઈ હોવ ના તો છે ને તમારી ડિગ્રી ઊંચી આ કે, પણ તમે આવા ઊંચા તમારી સેવા કરો ને સાધારણ તમારી. અહીં તો વાત ઈ છે કે જેને આત્મામાં ઈચ્છા જ કરવી નથી. ઈચ્છા થાય એ જ બંધનનું કારણ છે. બોલવા ફોલવાની વાતે હતી કે દી તો વાણી જળની છે. સમજાય છે? કે છે કે સમ્યક દર્શન પૂર્વક અને સમ્યક જ્ઞાન આનંદ સ્વરૂપમાં તીર્થવાથી શુભ શુભ નો ઈચ્છાનો અટકી જું એને આછો તપ ને નિર્દ્રા. દુનિયાને ઉપદેશ દઈ તો આપણે નિદ્રા થશે, જોડી નહીં થાય. આંબળને ઉપદેશ તો વાણી છે, વાણી થી નિદ્રા થતી છે આત્માને. અને ઈચ્છા ઉત્પન્ન થાય પણ છે એનાથી નિદ્રા થાય જીવને. આપણે દુનિયા ભરના ધર્મ પામે કે ધર્મ કહે તું સમજો સમજો નથી ને ઓલો ધર્મ ક્યાંથી નિમિત્ત થાય? તું ધર્મ નું સ્વરૂપ શું છે તો તને હજી ખબર નથી. તું જાણે કે ઈચ્છા કરો નો ઉપદેશ આપો માને ધર્મ થાય તો મૂળ છો તું. હવે એ વાત થી તે તું બીજાને કરી આપણે ક્યાંથી? પણ ઈચ્છા વિના નો વાણી વિના નો આત્મા નો સ્વભાવ તે સ્વભાવ ની શ્રદ્ધા જ્ઞાન કરે તેને ધર્મ થાય. લાગશે ક્યાંથી? સમજાણું કઈ ભારી વાત ભાઈ. હે મૂળ માંથી ભૂલ મોટી મન ની આઠમણ ની આઠમણ હું આઠ પાંચેરી ને ભૂલ મણ માં. શુભ નિરોધ થાય તે તપ બે પ્રકારના, બાળ તપ સમ્યક તપ. જો અજ્ઞાન દશામાં જે તપ કરવામાં આવે જેવો ઉનુદ્રી નો વૃત્તિ સંઘ રસ પરિજા ભગે ત્યાગ ભલે કરે, પણ આત્મા જ્ઞાન આનંદ સ્વરૂપ નું ભાન નથી. ઈચ્છા માત્ર નો કરતા નથી, વાણી નો કરતા નથી. કોઈને સમજાવે ને બીજો સમજે એનો આમાં લાભ છે જ નહીં. બીજા થી સમજે એ પણ વસ્તુમાં છે જ નહીં. જાજા સમજે જાજો લાભ થાય, થોડા સમજે તો થોડો મોક્ષ મોંઘો થાય. એમ છે ને જેનાથી ઘણા સમજે એનો મોખ ઝટ થઈ જાય, અને જેનાથી સમજે નહીં ખોરા કઈ તો એનો મુખ ન થાય. ગોતવા પડે ને દાદાને. અરે હાલ હાલ ભગવાન આત્મા પૂર્ણ આનંદ પ્રભુ એને ગોતી ને એકાગ્ર થાય તેનો મોખ થાય. લાખ વાતો ઈચ્છા હોય ઉપદેશ હોય એને ઘરે કઈ એને ઘરે રહ્યા એની આજે આત્માને કઈ સંબંધ કો સમજાણું કઈ. આઠા પંદર પંદર હજાર માણસ ને ધર્મ પ્રમાણે કેટલો લાભ એને થાય? ઘોડે ન થાય આંબળ ને હજી કમારી શકે નહીં બીજા નહીં તો એને કારણે એ સમજે છે. અને તે હજી તારી શ્રદ્ધામાં તો એમ છે કે આ બીજા સમજે તેમાંથી કઈ થોડો ભાગ મને મળે. મિથ્યા દ્રષ્ટિ છે. એ ઠીક એની અર પણ ઈચ્છા અરે પરને સંબંધ શું? જીવ બોલે તો જીવને લાભ થાય એ જ વાત મિથ્યા દ્રષ્ટિ માને છે. ભાષા જળ નહીં છે અને જીવને ઉપદેશ દેવાનો ઈચ્છા થાય તો આત્માને લાભ થાય એ જ મૂંઢ છે. ઈચ્છા તો રાગ છે એમાંથી લાભ સિદ્ધ થશે.
અને બીજા સમજે તો આને લાભ થાય, કે બીજાની સમજવાની એને લાયકાત છે. એમાં તારાથી સમજો છો કેમ તમે? એ સમજેમાં લાભ તો નહીં ક્યાં કરીએ? સારી વાત ભાઈ. પણ ભાઈ આવે છે ને સર્વ જીવ કરું શાસન રસી, એ તો વિકલ્પ આવ્યો એનો બંધ પડે છે એમ કહ્યું છે શ્રીમદ. એમ કહ્યું છે એક જીવને પણ જો ધર્મ પ્રમાણે તો પુણ્ય તીર્થ બાંધે, એટલે ઓલી ઈચ્છા થઈ એમાં બંધ થઈ જાય તને એમ કહ્યું ને નહી એમ કહ્યું છો એને બોલા હું સમજે. અને એવું એમ લખ્યું છે ને એની શૈલી તો જુદી જાતની શ્રીમદ. એટલે જે ધર્મ સમજ્યો છે અને ઈચ્છા કરી આવી, હવે એમાં કોઈ સમજો ન સમજાય એની સાથે સંબંધ એ જણાવીનો લોક તો એ ઈચ્છાથી એને સંન્યક દર્શન છે. ઈચ્છામાં હું કર્તવ્ય નથી, મારાથી બીજો સમજતો નથી, એ વાણી નીકળે મારી ચીજ નથી, એવી ઈચ્છામાં નિષેધ વર્તે છે આત્માના આદરનો. આદર ભાવનાનો આદર નથી એટલે એને તીર્થંક પર બંધાય છે. એ બંધાય છે માતો ને લાભ નથી, ઈચ્છાથી લાભ નથી, બંધાયથી લાભ નથી એમ સમ્યક દર્શી માને છે. એ ઈચ્છા છોડીને સ્થિર થઈ તેથી મને ચારિત્ર ને કેવળ થશે. ઈચ્છાથી પ્રકૃતિ બંધાણી માટે મને કેવળ થશે એમ જ્ઞાની માનતો નથી ને એમ હોઈ શકે નહી. મારી વાતું ભાઈ સમજાણું કઈ આ તત્વ ની ભૂલ કહીને પછી કહ્યું કે ભૂલ વાળો જેટલું જ્ઞાન કરે છે બીજું એ બધું જ્ઞાન કષ્ટદાયક છે. સમજાણો સમ્યક અજ્ઞાન દશામાં એટલે આત્માના ભાન વિના ઈચ્છાથી લાભ માનનાર, શરીરની ક્રિયાથી લાભ માનનાર એવા અજ્ઞાની ને જે કઈ રાગાદી મંદ હોય ને કોઈ તપસા હોય ઉણોદરી એ બધો ભાવ તપ છે. તેનાથી કદી સાચી નિદ્રા થતી એને સાચી એટલે શક્તિ ની પ્રગટતા એને, કારણ એમાં હામું તો પરહામું જોવાનું છે, સ્વહામું જોવાનું અને સ્વહામું પ્રતીત કરે તો પછી સ્વહામું જોઈને ઠરે. ચિદાનંદ સ્વરૂપ અખંડાનંદ પૂર્ણ છું હું, જ્ઞાતા દ્રષ્ટા પરિપૂર્ણ છું એવી પ્રતીત ને અનુભવ હોય તો એની હામું જોઈને ઠરે. પણ એની પ્રતીતિ ખબર ન મળે ઠરવું ક્યાં? અજ્ઞાનીના જેટલા તપસો તપસાદિ હોય એ બધા બાળ તપ પુન બંધાદી ભલે ભો, પણ મિથ્યા થઈ છે તો અજ્ઞાન તપ છે. પણ આત્મ સ્વરૂપમાં સમિત પ્રકારે ફિરતા અનુસાર જેટલો શુભ શુભનો ભાવ, એટલે આત્મા વિકલ્પ ને ઈચ્છા ને વાણી વિનાનો છે એવો અંતરમાં અનુભવ ને દ્રષ્ટિ થઈ છે તેને સંગત પ્રકારે ફિરતા અનુસાર એમાં સ્વસામુ ફિરતા જેટલી થઈ એને અનુસારે જેટલો શુભ શુભ નો અભાવ થઈ ગયો તે સાચી નિદ્રા છે, એને સાચો તપ કહેવાય છે. સમજાણો. પણ મિથ્યાદ્રષ્ટિ જીવ એમ માનતો નથી, પોતાની અનંત જ્ઞાનાદિ શક્તિને ભૂલે છે. મારી શક્તિ મારામાં છે, ઈચ્છાથી પ્રગટ થાય નહીં, નિમિત્તથી પ્રગટ થાય નહીં, પદ્મ બોલવાથી પ્રગટ, મારી સ્વરૂપ તો પૂર્ણાનંદ છે, એની સામે જોવાથી એકાગ્ર થવાથી પ્રગટ શક્તિ થાય. જેમાં ભરી છે એમાં એમાં એકાગ્ર થવાથી થાય એની એને ખબર. જેમાં પૂર્ણાનંદ કેવળ જ્ઞાન આનંદ પડ્યું છે એવી પ્રતિ થઈ છે સ્વરૂપની, એમાં એકાગ્ર થતા થાય એવું તો ભાન અજ્ઞાની ને નથી. એથી એના બધા તપને અજ્ઞાન તપ કહેવામાં આવે છે. સમજાણ કઈ? પરાશ્રયમાં સુખ માને છે, ઈચ્છા થઈ છે ને વાણી નીકળે છે, બીજાનું કાય ત્યાગ આદિ તપવા કરે એમાં લાભ માને છે, પરાશ્રય ભાવ છે. શુભાશુભ ઈચ્છા ને પાંચ ઇન્દ્રિયોના વિશ્વની ઈચ્છાને રોકતો રોકે ક્યાંથી? પણ જેને સ્વરૂપ જ શું છે ઈચ્છા વિનાનું એને ભાન નથી. ઈચ્છામાં સર્વસ્વ માને પર સન્મુખના વેગની વૃત્તિઓમાં સર્વસ્વ કલ્પ્યું છે, ચીજ બીજી છે એની શ્રદ્ધા જ્ઞાન નથી. મારી વાત કરી જુઓ ને કેટલી એક શ્લોક નું બધું છે હોય. એ તો ભરવાત આવી ગઈ પેલી, કીધું ને ઘડીઓ બોલે છે બે છે ક્યાં એને
જ્ઞાનમાં નક્કી થવું જોઈએ ને, તો રાગ ન પડે આમ. એની વાત કીધી, પેલી કીધી હતી ભાઈ, સવારમાં આમાં પોકાર કરીને આવે પાછા. આજ હિંમત આપો, શું કહે, હિંમત હારી ગયા છે એમ. આ હિંમત હારી ગયા એમ ન બોલ્યા, સમજી ગયા. સફાઈ ભાષા કરી આવે થોડી, પેલી ભાષા એવી કરતા કરું નહી. પેલી ભાષા એવી કરતા કે હવે તો આમ છે ને, સવારે આમ છે. પછી પ્રમદી આવ્યા તો હિંમત હિંમત આપો હવે મારે. હા, સફાઈ ભાષા ફેરવી આને, એટલે હિંમત હારી ગયો છે એમ ન બોલ્યો, ભાષાને ફેરવી આને. હે, ના ના, એ તો અંદર વાણિયા વેડ કરી કીધું. મેં તરત કીધું, હા હિંમત હારી ગયા ની ભાષા હિંમત આપો તમે બોલો છો. નામ કહેજા એમ હોય ને, એને હાથ પ્રતિકૂળતા હોય તો શું, મને શું છે પણ. એનું જળની અવસ્થા છે, અડે છે મને. ત્યારે એને અંતર આત્માની પ્રતીત થાય, ત્યારે ઈચ્છા રોકાય. ટીવીને ક્યાંથી રોકાતી હતી? ઈચ્છા જેમાં નથી એવી ચીજની પ્રતીતિ વિના ઈચ્છાનો અભાવ કરશે. એ રીતે ઈચ્છાના રાગનો નાશ કરનાર આત્મા, એનો અર્થ છે એનામાં રાગ નથી. ઈચ્છાનો નાશ કરનાર આત્મા, એનો અર્થ કે ઈચ્છા એનામાં નાશ કરનાર કીધો, કરનાર ને રાખનાર છે. એનો અર્થ શું થયો? ભલે નાશ કરનારો ખરેખર તો નથી, એનો અર્થ કે રાગ આદિ એના સ્વભાવમાં છે જ નહીં. એવા સ્વભાવની શ્રદ્ધા ને જ્ઞાન વિના રાગનું રૂકવું, ઈચ્છાનું રૂકવું કોઈ બી ત્રણકાળમાં ન થાય. સમજાણો, પાંચ ઇન્દ્રિયોના વિષયોની ચાહ ને રોકતો નથી. આ નિદ્રાથન ભૂલ, મોક્ષથન ભૂલ, પૂર્ણ નિરાકુળ આત્મિક સુખની પ્રાપ્તિ, જીવની સંપૂર્ણ શુદ્ધતા, તે મોક્ષનું સ્વરૂપ છે. સંપૂર્ણ શુદ્ધ મોક્ષનું સ્વરૂપ છે, અને તે જ ખરું સુખ છે. પણ અજ્ઞાની તેમ માનતો હું હશી ન્યા, હવે લટકવું ઊંધે માથે ન્યા, કે એકલા રહેવું બસ. એકલામાં જ અણાકુલતા છે, સમજને. એકલામાં જ બગડે બે છે. ઈચ્છા એક સ્વરૂપમાં ઈચ્છા ઉત્પન્ન થઈ, બગડ્યો, દુઃખ થયું, બે થયા. ભગવાન આત્મા જેટલો ઈચ્છા વિનાનો પ્રગટ થયો, સ્વભાવ શ્રદ્ધા જ્ઞાન, એટલું સુખ. સ્થિરતા ઈચ્છા વિના પ્રગટ થાય, એટલું શાંતિનું વિશેષ. પૂરણ થઈ ગયું એ અનાકો મોક્ષ. એવા સુખને માનતો, એવા મોક્ષ માટે પ્રયત્ન કરવો. આ જગતની પ્રયત્ન કરીએ તો અણતર દેખાય, પૈસા દેખાય, આબરૂ દેખાય, આ દેખાય, આ દેખાય, પણ એને અનાકુળની પ્રતીત જ નથી. સમજાણું કાય, આ વસ્તુ જ અનાકુળ સ્વરૂપ છે, એની શ્રદ્ધાની ખબર. હું આ કરીએ તો દેખાય, રોટલા નાખે શરીર મોડું પડે, તપસા કરી કહેવાય, લોકો દેખે તપસા કરી. સમજાણો, પણ આત્મા આખો અનાકુળ તત્વ છે, તદ્દન વિકાર ને શરીરની ક્રસ કે થોડ વિનાનો છે. એવી અંતરદ્રષ્ટિ વિના એનામાં કોઈ બી ત્રણ કાળમાં ઈચ્છાનું રૂંધવું થઈ શકે નહીં. મોક્ષ થતા તેજમાં તેજ મળી જાય એમ કે છે ને કેટલા, એ ભૂલ છે મોક્ષત્વની. મોક્ષ તો આત્માની પૂર્ણ શુદ્ધતા પ્રગટવી, અસ્થિ રૂપે રહેવી, એમનો મોક્ષ છે. આત્માનો પૂર્ણ આનંદ શક્તિ છે એવી પ્રગટ થઈને અસ્થિ રૂપે સત્તા રૂપે રહેવો, એના મોક્ષ છે. કરવલો કે ભળી જવું એટલે અભાવ થઈ જવું મોક્ષ છે. અભાવને મોકી દો, શુદ્ધતાના અભાવને મોકી દો. આ તો શુદ્ધતાની પ્રગટ અસ્તિત્વને મોકી દો છે. સમજાણું કાય, શરીર ઇન્દ્રિયો અને તેના વિશ્વ વિના સુખ કેમ હોઈ શકે? જ્યાં શરીર ન મળે, ઇન્દ્રિયો ન મળે, એને સીધે સુખ થતું છે. મારા એને લઈને સુખ થતું છે અહીં, ત્યાંથી ફરી અવતાર લેવો પડે વિગેરે. એમ મુખ દશામાં નિરાકું પણ માનતો નથી, તે મોક્ષ તત્વની વિપરીત શ્રદ્ધા છે. અજ્ઞાની વાત કરશે.